સમાચારમાં વાત કરીએ તો મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થયા છે. મહત્વના સમાચાર સામે આવ્યા છે. કહી શકાય કે એમસી દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. તો બીજી તરફ વાસણામાં બનશે સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટ, જેમાં રૂપિયા 778 કરોડમાં બનશે 3075 એમએલડીની ક્ષમતાનો પ્લાન્ટ. સાથે જ એસટીપીથી સાબરમતીનું દૂષિત પાણી ટ્રીટ કરાશે. ટ્રીટ કરાયેલું પાણી સાબરમતી નદીમાં છોડાશે. ટ્રીટ કરાયેલું પાણી ફતેવાડી કેનાલમાં પણ છોડાશે. તો પ્લાન્ટથી અમદાવાદ જિલ્લાના ખેડૂતોને પણ સીધો લાભ થશે. વર્લ્ડ બેંક એએમસીને રૂપિયા 3000 કરોડની સહાય કરશે. તો સમાચાર પ્રાપ્ત થયા છે, એએમસી દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. તો વાસણામાં બનશે સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટ, જેમાં રૂપિયા 778 કરોડમાં બનશે 375 એમએલડીની ક્ષમતાનો પ્લાન્ટ. વધુ વિગતો સાથે સંવાદદાતા મેહુલ દુધરેજા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી, એમસી દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો, વાસણામાં સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનવા જઈ રહ્યો છે, શું માહિતી? જે પ્રમાણે વાસણા વિસ્તારની અંદર જે સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે તે જાહેરાત જે છે કરવામાં આવી હતી, અને સાથે જ આ વિસ્તારની અંદર સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટ કે જે કચરો જે આવે છે ખાસ કરીને જે પાણીની અંદર તેનો ટ્રીટ કરીને ત્યારબાદ જે પાણીનો ઉપયોગ કરી શકાય તે માટેની જે પ્લાન્ટ છે તે નાખવામાં આવશે, જેના લીધે વાસણા તેમજ પારડી અને સરખેજ જુવાપુરા વિસ્તારના જે ગટરના કનેક્શન છે તેની અંદર ફાયદો થવાનો છે. આ માટે જે જાહેરાત કરવામાં આવી હતી આગામી દિવસોમાં તેની કામગીરી છે તે શરૂ કરી દેવામાં આવશે. જી, તમામ જાણકારી આપવા બદલ આપનો આભાર. તો વર્લ્ડ બેંક એએમસીને રૂપિયા 3000 કરોડની સહાય કરશે. પ્લાન્ટથી અમદાવાદ જિલ્લાના ખેડૂતોને પણ સીધો લાભ થશે. ટ્રીટ કરાયેલું પાણી ફતેવાડી કેનાલમાં પણ છોડાશે અને સાથે જ સાબરમતીમાં પણ છોડવામાં આવશે.